हेलो डियर स्टूडेंट, आज विषय गणित धोरण 6 प्रकरण 7 अपूर्णांक संख्याओ। तो अपूर्णांक संख्याओ एटले शू, एनी माहिती आपणे आ वीडियो में शीखवानी छे। तमे नाना धोरण थी अपूर्णांक विषय भणो छो, कदाच चौथा धोरण थी भणता आया छो, चौथा में पांचमा में सीख्या। हवे आमां तमारे थोड़ी वधारे माहिती मेळवानी छे, तो आपणे वीडियो की शुरुआत करिए। चैप्टर 7 पूर्णांक संख्या, अपूर्णांक संख्या प्रकरण 7 अपूर्णांक संख्या। प्रास्ताविक सुभाष चौथा ने पांचवा धोरण में अपूर्णांकों विषय शीख्यो हतो। તેથી જ્યારે શક્ય હોય ત્યારે તે અપૂર્ણાંકનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતો હતો। એક પ્રસંગ હતો કે જ્યારે તે તેનું બપોરનું ભોજન ઘરે ભૂલી ગયો હતો। તેની મિત્ર ફરીદાએ તેને તેના ભોજનનો ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું। તેના ભોજનમાં 5 પૂરીઓ હતી, તો સુભાષ અને ફરીદા બંને 2 પૂરીઓ લીધી। હવે એના ભોજનમાં કેટલી પૂરી હતી? 5। તમારે પૂરી જોઈને મોમાં પાણી નથી લાવવાનું, તમારે સમજવાનું છે, બરાબર? તો 5 પૂરી હતી, બંને બે બે પૂરી લીધી, 1 પૂરી વધી। ત્યારબાદ ફરીદાએ 5મી પૂરીના 2 સરખા ભાગ કર્યા અને એમાંથી 1 અડધો ભાગ સુભાષને આપ્યો અને ફરીદા પાસે 2 સંપૂર્ણ પૂરીઓ અને 1 અડધી પૂરી હતી। એમણે શું કર્યું? તો અડધો અડધો ભાગ વહેંચી લીધો। સુભાષ જાણતો હતો કે અડધાને 1/2 એમ લખાય। હવે આપણે જાણીએ છીએ કે અડધાને કેવી રીતે લખાય। પાંચમા ધોરણમાં તમે ભણીને આવ્યા છો કે અડધો ભાગ હોય તો આપણે શું કહીશું? 1/2, એટલે કે 1/2, 1/2 એમ લખાય। પૂરી ખાતા તેણે ફરીથી પૂરીને 2 ભાગમાં વહેંચી અને ફરીદાને પૂછ્યું, આ ટુકડો સંપૂર્ણ પૂરીનો કયો ભાગ છે? જવાબ આપ્યા વગર ફરીદાએ પણ પોતાની અડધી પૂરીને 2 સરખા ભાગમાં વહેંચી લીધી અને સુભાષના ભાગ સાથે મૂકી દીધી। તેણે કહ્યું કે આ 40 સરખા ભાગો સાથે મળીને એ સંપૂર્ણ બને છે। તો દરેક સરખા ભાગ એ પૂર્ણ પૂરીનો 1/4 ભાગ છે। હવે એક વર્તુળ હોય, વર્તુળ વિશે વિચારો, પૂરી પણ એક વર્તુળ જેવો જ ભાગ છે। તો એક વર્તુળમાં વિધિ હતી મિત્રો, એના વિશે વિચાર કરો તો 1/4, 1/4, 1/4, બરાબર, એનો ચોથો ભાગ છે, આ ચોથો ભાગ, આ ચોથો ભાગ, આ ચોથો ભાગ છે। તો તમે જુઓ કે આ 1/4 ભાગ તમને દેખાય છે, બરાબર? તો 1/4, 1/4 ભેગા મળે કેટલો બનશે? 1/3, આ 1/3, હવે 1/3 ભેગા મળે શું બનાવશે? તો આખો ભાગ બને છે અને આ 4 ભાગો મળીને 4/4 અથવા 1 પૂર્ણ પૂરી બને છે। જમતી વખતે તેઓ અગાઉ શું શીખી ગયા તેની ચર્ચા કરી। 4 સમાન ભાગોમાંથી 3 ભાગ 3/4 દર્શાવે છે, તેવી જ હવે 4 સમાન ભાગ હોય એમાંથી 3 ભાગ હોય, તો 4 સમાન ભાગ હોય એમાંથી 3 ભાગ હોય તો આપણે શું લખાય? 3 ભાગ ઉપર લખવાના, 4 ભાગ નીચે, કારણ કે 4 માંથી 3 ભાગ છે, એટલે એને 1/3/4 વિજ રીતે આપણે પૂર્ણને 7 સરખા ભાગોમાં વિભાજિત કરીને 3 ભાગ લઈએ તો 3/7 મળે છે। 1/8 માટે આપણે પૂર્ણને 8/1 સરખા ભાગોમાં વહેંચીને અને એમાંથી 1 ભાગ લઈએ છીએ। કોમલે કહ્યું કે આપણે ભણી ગયા છીએ કે અપૂર્ણાંક એ એવી સંખ્યા છે કે જે એક સમગ્રના ભાગનું પ્રતિનિધિત્વ કરે છે। હવે અપૂર્ણાંક એ એવી સંખ્યા છે કે એક સમગ્ર ભાગ, સમગ્રના ભાગનું શું કરે છે? પ્રતિનિધિત્વ કરે છે। એટલે કે તમે અહીંયા વાત કરી કે એક પૂર્ણાંકને 7 સરખા ભાગમાં વહેંચ્યું, કોઈ વસ્તુ એને 7 સરખા ભાગમાં વહેંચી અને એના 3 ભાગ, તો શું લખાશે? 3/7, 1/8, એટલે કે 8 ભાગ હોય, બરાબર, એમાંથી 1 ભાગ લઈએ તો શું લખાય? 1/8, 8 ભાગ નીચે, જે ભાગ લીધો તો એ ઉપર। તો એક સમગ્રના ભાગનું શું કરે છે? અપૂર્ણાંક પ્રતિનિધિત્વ કરે છે।
આ સમગ્ર એ એકરૂપ અથવા સમૂહમાં પણ હોઈ શકે છે. સુભાષે એ જોયું કે આ બધા ભાગો એક સરખા હોવા જોઈએ. અપૂર્ણાંકો. અપૂર્ણાંકનો અર્થ થાય છે કે સમૂહ અથવા પ્રદેશનો એક ભાગ. પાંચ બારાંશ એ અપૂર્ણાંક છે. આપણે તેને પાંચ બારાંશ એમ વાંચીએ છીએ. હવે અપૂર્ણાંકનો અર્થ શું? બરાબર, જેમ વિજ્ઞાનમાં વ્યાખ્યાઓ આવે, ગુજરાતીમાં શબ્દ માટે સમજૂતી આવે, એમ આપણે ગણિતમાં પણ આવે હા વ્યાખ્યાને સમજૂતી. કે અપૂર્ણાંકનો અર્થ થાય છે કે સમૂહ અથવા પ્રદેશનો એક ભાગ. તો પાંચ બારાંશ એ એક અપૂર્ણાંક છે. આપણે તેને કેવી રીતે વાંચીશું? લખતા તો તમને આવે, ધારો કે પાંચ બારાંશ આપી હોય તો તમારે લખવાનું છે પાંચના છેદમાં બાર. અને ગુજરાતીમાં શબ્દોમાં લખવાનું કહે તો એને પાંચ બારાંશ એમ વંચાય છે. બાર શું દર્શાવે છે? આ સમાન ભાગોની તે સંખ્યા છે જેમાં એક સંપૂર્ણને વહેંચવામાં આવેલ છે. પાંચ શું દર્શાવે છે? આ સમાન ભાગોની તે સંખ્યા છે જે બધા બાર ભાગોમાંથી લીધેલ છે. અહીં પાંચને અંશ કહેવાય અને બારને છેદ કહેવાય છે. ત્રણ સત્તાવનનો અંશ ત્રણ અને ચાર પંદરાંશનો છેદ પંદર છે. આ રમત રમો. તમે તમારા મિત્રો સાથે આ રમત રમી શકો છો. અહીં દર્શાવેલ ખાનાની ઘણી નકલ કરી લો. કોઈ અપૂર્ણાંક ધારો, જેમ કે એક તૃતીયાંશ. દરેક વિદ્યાર્થી ખાનાનો એક તૃતીયાંશ ભાગને છાયાંકિત કરે, એટલે કે કુલ ખાના 16ના અડધા એટલે કે 8 ખાનાને છાયાંકિત કરીશું. હવે તમે પાંચમા ધોરણમાં ભણતા હતા ત્યારે આવતું હતું કે ભાગને છાયાંકિત કરો. હવે એક તૃતીયાંશ આપ્યું હોય તો તમને કન્ફ્યુઝન થશે કે કેવી રીતે. હવે એમ તો ખબર પડી જાય કે અડધો ભાગ, બરાબર, એક તૃતીયાંશ એટલે અડધો ભાગ, તો તમે અડધો પોર્શન કરી દો. પણ આપણે કેવી રીતે ગણતરી કરીને શીખીશું? તો ટોટલ ખાના જોવાના પહેલાં કેટલા છે, તો 16 ખાના છે. 16ના કેટલા ગુંતવાના? એક તૃતીયાંશ શોધવાના રહેશે. 16 ગુણ્યા એક તૃતીયાંશ કરશો એટલે તમને 8 × 2 = 16 એટલે કેટલા મળશે? 8 ખાના. તો તમને ખબર પડવી જોઈએ કે કેટલા ખાનામાં છાયાંકિત કરવાનું છે? 8માં. તમે આ રીતે બીજા પૂર્ણાંકો લઈ આ રમત રમવાનો જાતે પ્રયત્ન કરો. ઉદાહરણ, છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક લખો. ઓકે, એક કુલ 4 ભાગમાંથી 2 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 2/4 થાય. બરાબર, 4 ભાગમાંથી 2 ભાગ છાયાંકિત કરેલ હોય એ ઉપર લખવાના. 2 કુલ 9 ભાગમાંથી 8 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 8/9 થાય. 3 કુલ 8 ભાગમાંથી 4 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 4/8 થાય. 4 કુલ 4 ભાગમાંથી 1 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 1/4 થાય. 5 કુલ 7 ભાગમાંથી 3 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 3/7 થાય. 6 કુલ 12 ભાગમાંથી 3 ભાગ છાયાંકિત કરેલ છે, તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 3/12 થાય. હવે ચિત્ર આપ્યું હોય તો ખબર પડી જાય તમને કે અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 સાત ભાગ થયા. એમાંથી 1, 2, 3 ભાગ છાયાંકિત કરેલ એટલે 3 પર અને 7 ક્યાં આવશે? નીચે. 3ને કહેવાય અંશ, 7ને કહેવાય છેદ.
એવી જ રીતે અહીંયા જુઓ 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 12 છે 12 માંથી 3 ભાગ એવા છે કે જે કેવા છે કલર કરેલા એટલે કે છાયાંકિત છે તો 3 12 અંશ લખાશે 7 કુલ 10 ભાગમાંથી 0 ભાગ છાયાંકિત કરેલ છે તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 0.0 થાય 8 કુલ 9 ભાગમાંથી 4 ભાગ છાયાંકિત કરેલ છે તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 4.9 થાય 9 કુલ 8 ભાગમાંથી 4 ભાગ છાયાંકિત કરેલ છે તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 4.0 થાય હવે અહીંયા જો બીજું ચિત્ર આપ્યું છે કે એમાં તમે ગણો 1 2 3 4 5 6 7 8 આઠમાંથી કેટલા ભાગ કરેલા છે 4 ભાગ છાયાંકિત કરેલા તો શું બનશે 4.9 10 કુલ 2 ભાગમાંથી 1 ભાગ છાયાંકિત કરેલ છે તેથી છાયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક 1.5 થાય
संख्या रेखा पर अपूर्णांक। आपणे संख्या रेखा पर पूर्ण संख्या शून्य एक बे वगैरह दर्शावनुं शीखी गया छीए। तमे छठा चेप्टर में आपणा गणित में संख्या रेखा विषय शीखी गया बराबर। हवे संख्या रेखा पर पूर्ण संख्या में तो तमने खबर छे कि जीरो थी जमणी बाजू धन संख्या, जीरो थी डाबी बाजू ऋण संख्या छे। पण अपूर्णांक केवी रीते लखी शकाय? लेट्स सी। આપણે સંખ્યા રેખા પર અપૂર્ણાંક પણ દર્શાવી શકીએ। ચાલો આપણે સંખ્યા રેખા દોરીએ અને તેના પર એક દ્વિતીયાંશ કેવી રીતે દર્શાવાય તે જોઈએ। આપણે જાણીએ છીએ કે એક દ્વિતીયાંશ એ શૂન્ય કરતા મોટો છે અને એક કરતા નાનો છે, તેથી તે શૂન્ય ને એક ની વચ્ચે આવશે। તેથી આપ હવે એક દ્વિતીયાંશ દર્શાવવાનો છે બરાબર। તો એક દ્વિતીયાંશ એ શું છે? તો શૂન્યથી મોટો અને એકથી કેવો છે? નાનો છે। તો ક્યાં આવશે? શૂન્ય અને એકની વચ્ચે। કે આપણે જોઈએ કે એક દ્વિતીયાંશને આપણે શૂન્ય અને એક વચ્ચેના તફાવતને બે સરખા ભાગોમાં વિભાજિત કરીએ છીએ અને એક ભાગને આપણે એક દ્વિતીયાંશ એમ દર્શાવીએ છીએ। ધારો કે આપણે એક તૃતીયાંશને સંખ્યા રેખા પર દર્શાવવા છે, તો શૂન્ય અને એક વચ્ચેની લંબાઈને કેટલા સમાન ભાગોમાં વિભાજિત કરવી જોઈએ? આપણે શૂન્ય અને એકની વચ્ચેની લંબાઈને ત્રણ એક સમાન ભાગોમાં વિભાજિત કરીએ અને તેમાંના પહેલા ભાગને આપણે એક તૃતીયાંશ વડે દર્શાવીએ છીએ। શું આપણે બે તૃતીયાંશને સંખ્યા રેખા પર દર્શાવી શકીએ? બે તૃતીયાંશનો અર્થ થાય છે કે ત્રણ સમાન ભાગોમાંથી બે ભાગો, જેને સંખ્યા રેખા પર આ રીતે દર્શાવાય। હવે તમારે યાદ રાખવાનું, બે તૃતીયાંશ ક્યાં આવશે? તો ઝીરો ને એકની વચ્ચે। ઝીરો ને એકની વચ્ચે ત્રણ ભાગ પાડ્યા, એમાંથી પહેલો અને બીજો ભાગ બે ભાગ છે, એમાં આપણે લખીશું બે તૃતીયાંશ। તો તમારે સંખ્યા રેખા પર આવી રીતે દર્શાવવાનું રહેશે અપૂર્ણાંક હોય ત્યારે। એવી જ રીતે શૂન્ય તૃતીયાંશ અને ત્રણ તૃતીયાંશને તમે સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવશો? શૂન્ય તૃતીયાંશ એ બિંદુ શૂન્ય છે, જ્યારે ત્રણ તૃતીયાંશ બિંદુ એ સંપૂર્ણ છે, તે બિંદુ એક દ્વારા દર્શાવાય છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ। જો હવે આપણને ત્રણ સપ્તમાંશને સંખ્યા રેખા પર દર્શાવવા હોય, તો શૂન્ય અને એક વચ્ચેની લંબાઈ તફાવતને કેટલા સમાન ભાગોમાં વહેંચી શકાય? શૂન્ય અને એક વચ્ચેની લંબાઈને સાત સમાન ભાગોમાં વહેંચીશું, જેમાં ત્રીજા ભાગ પર ત્રણ સપ્તમાંશ દર્શાવીશું, જ્યારે શૂન્યને શૂન્ય સપ્તમાંશ વડે, જ્યારે સાત સપ્તમાંશને એક વડે દર્શાવીશું। ઉદાહરણ, ત્રણ પંચમાંશને સંખ્યા રેખા પર બતાવો। ઓકે, ત્રણ પંચમાંશને સંખ્યા રેખા પર દર્શાવવા પહેલા શૂન્ય અને એકની વચ્ચેની લંબાઈને પાંચ સરખા ભાગોમાં વિભાજિત કરીશું। પાંચ સરખા ભાગોમાંથી ત્રીજા ભાગ પર ત્રણ પંચમાંશને આ રીતે સંખ્યા રેખા પર દર્શાવીશું। હવે ત્રણ પંચમાંશને સંખ્યા રેખા પર દર્શાવવું હોય તો કેવી રીતે દર્શાવીશું આપણે? તો તમારે જોવાનું પહેલાં શૂન્ય, ત્યારબાદ સામેની સાઈડ એક, પછી એક બે ત્રણ ચાર પાંચ ભાગ, એમાંથી તમારે જોવાનું એક બે ને ત્રણ ભાગ, ત્રણ પંચમાંશ લખવાનું અને આવી રીતે ઉપર નિશાન પણ કરવાની રહેશે, જેથી ઉપસી આવે। ઉદાહરણ, એક દશાંશ, શૂન્ય દશાંશ, ત્રણ દશાંશ અને દસ દશાંશ સંખ્યા રેખા પર બતાવો। ઓકે, અહીં આવેલ સંખ્યાઓ શૂન્યથી એકની વચ્ચે આવેલ છે, છેદની સંખ્યા દસ છે અને અંશને દસ અથવા દસથી નાની સંખ્યા છે, તેથી આપણે શૂન્ય અને એકની વચ્ચેની લંબાઈને દસ એક સમાન ભાગોમાં વિભાજિત કરીએ। શૂન્ય દશાંશ એટલે કે શૂન્ય અને દસ દશાંશ એટલે એક, તથા પહેલા ભાગને એક દશાંશ અને ત્રીજા ભાગને ત્રણ દશાંશ વડે આ રીતે સંખ્યા રેખા પર દર્શાવીશું।
अष्टमांश, बे अष्टमांश, त्रण अष्टमांश अने सात अष्टमांश ने संख्या रेखा पर बताओ। ओके, अहीं आपेल संख्याओ शून्य थी एक नी वच्चे आवे छे। छेदनी संख्या आठ छे, तेथी आपणे शून्य ने एक नी वच्चे नी लंबाई ने आठ एक समान भागोमां विभाजित करीशुं। પહેલા ભાગ ને એક અષ્ટમાંશ વડે, બીજા ભાગ ને બે અષ્ટમાંશ વડે, ત્રીજા ભાગ ને ત્રણ અષ્ટમાંશ વડે અને સાતમા ભાગ ને સાત અષ્ટમાંશ વડે સંખ્યા રેખા પર આ રીતે દર્શાવીશું। શુદ્ધ અપૂર્ણાંક, અપૂર્ણાંકોની સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવાય તે આપણે શીખી ગયા છીએ। અલગ અલગ સંખ્યા રેખા પર ત્રણ ચતુર્થાંશ, એક દ્વિતીયાંશ, નવ દશાંશ, શૂન્ય તૃતીયાંશ અને પાંચ અષ્ટમાંશને દર્શાવીએ તો શું આમાંથી કોઈ અપૂર્ણાંક એકની ડાબી બાજુએ છે? હા, આ બધા અપૂર્ણાંકો એકની ડાબી બાજુ આવે છે, કારણ કે તે એક કરતા નાના છે। હકીકતમાં અત્યાર સુધી આપણે જે બધા અપૂર્ણાંકો શીખ્યા છીએ તે એક કરતા નાના છે। આ શુદ્ધ અપૂર્ણાંકો છે। શુદ્ધ અપૂર્ણાંક એ સમગ્ર ભાગનું પ્રતિનિધિત્વ કરે છે। હવે એક કરતા નાના હોય એને શું કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક। ત્રણ ચતુર્થાંશ, એક દ્વિતીયાંશ, એક દશાંશ, ઝીરો તૃતીયાંશ, પાંચ અષ્ટમાંશ। શુદ્ધ અપૂર્ણાંકમાં છેદ એ ભાગની સંખ્યા બતાવે છે જે સંપૂર્ણ ભાગોથી ભાગવામાં આવેલું હોય અને અંશ એ લીધેલા ભાગની સંખ્યા બતાવે છે। તેથી શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ એ હંમેશા છેદ કરતા નાનો હોય છે। યાદ રાખજો કે શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ એ છેદ કરતા કેવો હોય? નાનો હોય છે। એક અપૂર્ણાંક આપેલ છે, તેને જોઈને તમે કેવી રીતે કહી શકો કે આ અપૂર્ણાંક એકથી નાનું છે? જો અંશ છેદ કરતા નાનો હોય તો તે એકથી નાનો છે તેમ કહેવાય। એના માટે આપણે યાદ રાખવાનું કે અંશ એ છેદ કરતા નાનો હોય તો એ કેવો કહેવાય? એકથી નાનો છે એમ કહેવાય। અને આપેલ અપૂર્ણાંક એકને એક સમાન છે, જો અંશ અને છેદ સમાન સંખ્યા હોય તો તે એકને સમાન છે। ઉદાહરણ, ગ્રેટર ધેન, લેસ ધેન અથવા ઇક્વલ ટુ ચિહ્નનો ઉપયોગ કરી ખાલી જગ્યા ભરો। ઓકે, એ એક દ્વિતીયાંશ ઇઝ લેસ ધેન એ, બે ત્રણ પંચમાંશ ઇઝ લેસ ધેન એ, ત્રણ એક ઇઝ ગ્રેટર ધેન સાત અષ્ટમાંશ, ચાર ચાર ચતુર્થાંશ ઇઝ ઇક્વલ ટુ એ, પાંચ બે હજાર પાંચ અપોન બે હજાર પાંચ ઇઝ ઇક્વલ ટુ એ। વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં આટલે સુધી માહિતી રાખીશું। આ વિડીયોમાં તમે જોયું અપૂર્ણાંક એટલે શું, પછી અપૂર્ણાંકને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય, ત્યારબાદ શુદ્ધ અપૂર્ણાંક એટલે શું, એટલા માટે આ વિડીયો તમને બતાવ્યો ડિજિટલમાં કે તમે ઉદાહરણ જોવો વધારે અને તમને વધારે સમજ પડે, તો તમે નોટબુકમાં લખો અને તૈયાર કરો। થેન્ક યુ।